भारत माता की। अरे भाई 150 सीट आवाज थी आवशे, आटला लाखों कार्यकर्ता आ रीते भारत माता की जय बोलसे, मारी साथे बन्ने हाथ उठाई 150 सीटनी संकल्प करी मुट्ठी भींची जोर थी बोलाओ भारत माता की, भारत माता की, भारत माता की। भारतीय जनता पार्टी ना सर्वोच्च नेता अने सौथी लोकप्रिय वडाप्रधान आपना ज एवा सन्माननीय नरेन्द्र भाई मोदी गुजरात राज्यना मुख्यमंत्री श्रीमान विजयभाई रूपाणी, गुजरात राज्यना उपमुख्यमंत्री अने आपड़ा प्रमुख नेता श्रीमती श्री नितिन भाई पटेल, गुजरातना पूर्व मुख्यमंत्री, गुजरातना पहला महिला मुख्यमंत्री श्रीमती आनंदीबेन पटेल, श्रीमान रामलाल जी, गुजरातना प्रभारी भाई भूपेंद्र यादव जी, गुजरात प्रदेश भारतीय जनता पार्टी ना अध्यक्ष श्री जीतूभाई वाघाणी, श्री वी सतीश जी, पुरुषोत्तम भाई रूपाला जी, श्री सुरेंद्र काका, श्री आरसी फड़दू जी, श्री मनसुख मांडविया जी, मंच पर उपस्थित भारतीय जनता पार्टी ना सर्वे प्रदेश ना पदाधिकारी, मंत्रिमंडल ना सदस्यों, संसद सभ्यों अने आजे आ विराट पेज प्रमुख सम्मेलन नी अंदर उपस्थित, लाखों नी अंदर उपस्थित भारतीय जनता पार्टी नो आत्मा एवा मारा प्रिय कार्यकर्ता भाइयों ने बहनों, मित्रों हूं अहीं थोड़ो मोड़ो आयो, मारे नितिन भाई ने आनंदीबेन ना भाषण ना पहला आवानो, परंतु 12 किलोमीटर दूर थी, 12 किलोमीटर दूर थी मारी गाड़ी घोड़ा गाड़ी करता पण ओछी झड़पे आवे एटलो ट्राफिक जाम थयेलो हतो। अने आजे आखू मैदान जे भाट गामना किसानोए, भाट गामना किसानोए पार्किंग माटे, सभा माटे, अनेक कामों माटे आप्यू छे, हूँ ये भाट गामना किसानोनो हृदय थी धन्यवाद करू छू। अने आखू मैदान नजर ज्यां सुधी पहोंचे त्यां सुधी, नजर ज्यां सुधी पहोंचे त्यां सुधी भारतीय जनता पार्टी ना कार्यकर्ता ज कार्यकर्ता देखाय छे। मित्रों हूँ अहीं बे दिवस टीवी पर चर्चा में गयो तो मने एमने पूछ्यू के पहला 129 आई थी, हवे तमे 150 सीटोनी वात करो छो कई रीते आवशे। मित्रों जे लोकोए मने सवाल पूछ्यो छे आज एक टेलिविजन पर आ दृश्य देखी रे एमने खबर पड़ी जशे के भारतीय जनता पार्टी नी 150 सीटो आवानी। अने ए वक्ते मैं कह्युं तुं के ज्यारे गुजरात में 129 सीटों आई ए वक्ते नरेन्द्र भाई मुख्यमंत्री था, मुख्यमंत्री था ने गुजरात की जगह सरकार जनताए 129 सीटों आपी, हवे प्रधानमंत्री हो तो केटली आपी पड़े भाई बताओ तो, जोर थी बोलो केटली आपी जोईए। मित्रों 1990 थी आज सुधी कोई पण चूंटणी थई, चाहे विधानसभानी होय चाहे लोकसभानी होय, गुजरातनी आ महान जनताए गुजरात भारतीय जनता पार्टी पर हमेशा आशीर्वाद अने सहकार राख्यो छे। 1990 थी 2017 सुधी दरेक चूंटणीमां भारतीय जनता पार्टी ने 2/3 बहुमती थी गुजरातनी जनताए जीताड्या, अने आजे
આટલા વર્ષો પછી 2017માં ચૂંટણી આવી છે અને નરેન્દ્રભાઈ જ્યારે વડાપ્રધાન તરીકે દિલ્હીમાં છે ત્યારે હું આજે ગુજરાતની જનતાને કરબદ્ધ વિનંતી કરવા આવ્યો છું કે 2/3 બહુમતીથી અનેકવાર અમને જીતાડ્યા, આશીર્વાદ આપ્યા, અમને સાથ આપ્યો, પ્રેમ આપ્યો, ઉત્સાહ આપ્યો, ઉમંગ આપ્યો. પણ આ વખતે નરેન્દ્રભાઈ વડાપ્રધાન છે, આ વખતે 2/3 નહીં ચાલે, 3/4 બહુમતીથી ભારતીય જનતા પાર્ટીની સરકાર બની. મિત્રો, આજે જે ઇલેક્શનની અંદર જ્યારે આપણે બધા જ થોડા સમય પછી દિવાળી પછી મેદાનમાં જવાના છે ત્યારે હું આજ ભારતીય જનતા પાર્ટીને અપીલ કરવા આવ્યો છું. આ ભારતીય જનતા પાર્ટી ગુજરાતનું સંગઠન સમગ્ર દેશની અંદર એક બેનમૂન સંગઠન છે. મારો પાર્ટીની જવાબદારીની કારણે આખા દેશની અંદર પ્રવાસ થાય છે, કાશ્મીરથી કેરળ સુધી અને કચ્છથી આસામ સુધી. મેં ભારતીય જનતા પાર્ટીના સંગઠન જેવું સંગઠન દેશભરમાં કોઈ જગ્યાએ નથી જોયું મિત્રો, એવું મજબૂત સંગઠન ભારતીય જનતા પાર્ટી. અને સંગઠન બનાવવામાં જેમનો સિંહ ફાળો રહ્યો, આપણા સંગઠન મંત્રી તરીકે, આપણા મહામંત્રી તરીકે નરેન્દ્રભાઈએ આપણને બધાને સદસ્યતા શીખવાડી, ચોપડા લખતા શીખવાડ્યા, કાર્યાલય બનાવતા શીખવાડ્યા, કાર્યાલયની વ્યવસ્થા કરી, ચૂંટણી પ્રબંધનની અંદર ઓક્સફોર્ડથી કોઈએ શીખવા આવવું હોય તો ગુજરાતમાં શીખવા આવવું પડે એ રીતની એક ટીમ નરેન્દ્રભાઈએ ઉભી કરી. અને આજે નરેન્દ્રભાઈએ ઉભી કરેલી એક 1000 કાર્યકર્તાઓની ટીમ દેશભરની અંદર એક બે નમૂન સંગઠન બનાવવા માટે આગળ વધી રહી છે. અને એ વખતે ગુજરાતની અંદર આ ચૂંટણી આવી છે અને હું હંમેશા જોઉં છું, ચૂંટણી ચાલે 98ની હોય, 2002ની હોય, 2007ની હોય, 2012ની હોય કે 2014ની, કોંગ્રેસીઓ હંમેશા 5 વર્ષ સુધી ક્યાંય દેખાય નહીં, ક્યાંય દેખાય નહીં. અને જેવી ચૂંટણીની સિઝન આવે, અમે જીતવાના, અમે જીતવાના, અમે જીતવાના કરતા મેદાનમાં આવી જાય અને જેવું કાઉન્ટિંગ ચાલુ થાય 12 વાગે પાછા અદ્રશ્ય થઈ જાય તો બીજી ચૂંટણી વખતે દેખાય. મિત્રો, પરંતુ આ વખતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ એક સામાન્ય વિજય માટે ચૂંટણી નથી લડવાની. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ 2/3 બહુમતી સાથે ચૂંટણી નથી લડવાની. મિત્રો, હું આજ અપીલ કરવા આવ્યો છું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને કે આ ચૂંટણીની અંદર કોંગ્રેસને મૂળ સહિત ઉખાડીને ફેંકી દેવાનું કામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કરવાનું છે. મિત્રો, 1995 થી 2017 સુધી જે ભારતીય જનતા પાર્ટીની સરકારો ચાલી, એ સરકારોએ સમગ્ર દેશની અંદર વિકાસની વ્યાખ્યા બનાવી. વિકાસના પંડિતો, આંકડાના પંડિતો, વિકાસ માટે નિબંધ લખવો હોય તો કોઈ લાંબા પાનાના નિબંધ નથી લખતા, એક જ વાક્ય લગે છે, નરેન્દ્ર મોદીનું ગુજરાત મોડલ એટલે સંપૂર્ણ વિકાસ. સમગ્ર દેશની અંદર કૌતુકથી લોકો પૂછે, કુતૂહલથી લોકો પૂછે કે અમિતભાઈ જરા બતાઈએ ગુજરાત મેં કિસ તરહ સે હુઆ, 24 ઘંટા લાઇટ કેસે પહોંચાઈ, 75% નલ કે અંદર પાણી ઘર મેં કેસે પહોંચાયા, હર ગાંવ મેં 108 કી સુવિધા કેસે પહોંચાઈ, અનેક પ્રકારના કામો મિત્રો આપણે કર્યા છે. અને એ વખતે આ ચૂંટણીનો માહોલ જોઈ હમણાં કોંગ્રેસના સાજાદાએ આંટા ફેરા વધારી દીધા છે. વધારે જનભાઈ અને અહીંયા અહીં ગુજરાતના હિસાબનો વિકાસ પૂછે છે કે ભારતીય જનતા પાર્ટી બતાવે ક્યાં વિકાસ હુઆ. અરે ભાઈ રાહુલ,
હમણાં 6 દાડા પહેલા હું અમેઠીમાં જઈને આવ્યો. અમેઠીમાં ગયો, 70 વર્ષની આઝાદી પછી અમેઠીની કલેક્ટર ઓફિસનું ભૂમિપૂજન હું કરીને આવ્યો છું. ત્રણ પેઢી સુધી જે અમેઠીએ તમને સંસદની અંદર મોકલ્યા એ અમેઠીમાં કલેક્ટર ઓફિસ ન બનાવી શકનારા રાહુલ ગાંધી આજે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો હિસાબ માંગવા. મિત્રો, એ પૂછે છે, રાહુલજીનું એક ભાષણ મેં જોયું કે મોદીજી કો આપને પ્રધાનમંત્રી બના દિયા, મોદીજીને ગુજરાત કો ક્યાં દિયા. મિત્રો, હું રાહુલ ગાંધીને જવાબ આપવા માંગુ છું. આપું કે નહીં કહો, જરા જોરથી કહો, આપું કે નહીં. ભાઈ રાહુલ, નરેન્દ્રભાઈએ તો વડાપ્રધાન બનતા પહેલા જ ગુજરાતને કશું ના આપવું પડે એવું ગુજરાત બનાવી દીધું હતું. પરંતુ તમારે પૂછવો હોય, માગવો હોય તો મોદી સાહેબ જવા દો, હું હિસાબ આપી દઉં છું. સૌથી પહેલા તો નર્મદા યોજના જે તમારા પર નાનાએ ચાલુ કરી હતી એ નર્મદા યોજના પૂરું કરવાનું શ્રેય અમારા નેતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જાય. એમના સમયની અંદર 10 દિવસની અંદર ઊંચાઈ વધારવાની મંજૂરી આવી અને આનંદીબેનને 24 કલાકમાં કોન્ક્રીટિંગનું કામ ચાલુ કરી દીધું. નરેન્દ્રભાઈના સમયની અંદર જ દરવાજા બંધ કરવાની મંજૂરી આવી અને આ નર્મદાના નીર પૂરી ઊંચાઈ સાથે સ્ટોર થવાના ચાલુ છે. રાહુલ ગાંધીજી, મેં તો હિસાબ આપ્યો, હવે તમે હિસાબ આપો. જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી, સોનિયા ગાંધી અને હવે રાહુલ ગાંધી, અત્યાર સુધી આ નર્મદા કેમ પૂરી ના થઈ ગઈ? કહો તો જરા. માગવો જોઈએ કે નહીં હિસાબ? માગવો જોઈએ કે નહીં? મિત્રો, તમારા માધ્યમથી હું ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે કોંગ્રેસે આવે તો પૂછજો આ નર્મદા યોજનાને આટલા વર્ષ કેમ થયા. મિત્રો, આપણી ગેસની રોયલ્ટી, પેટ્રોલની રોયલ્ટી 8,000 કરોડ રૂપિયા 35 વર્ષથી ચૂકવાતા નતા, દર વર્ષે 8,000 કરોડ રૂપિયા. નરેન્દ્રભાઈની સરકાર આવી, 1.5 વર્ષની અંદર ગુજરાતની રોયલ્ટી ચૂકતે કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું, નરેન્દ્રભાઈએ કર્યું. બુલેટ ટ્રેન, અત્યારે બુલેટ ટ્રેનની મજાક ઉડાવે છે. મિત્રો, એમને મજાક ઉડાવવાની આદત છે પણ એમને ખબર નથી ગુજરાતની જનતા વિકાસને પ્રેમ કરવાવાળી જનતા છે. તમે વિકાસની મજાક ઉડાવશો, ગુજરાતની જનતા મતપેટીની અંદર એનો બદલો લેશે. બદલો દેશમાં સૌથી પહેલી બુલેટ ટ્રેન ગુજરાતને આપવાનું કામ નરેન્દ્ર મોદીજીએ કર્યું. એમ્સ આપવાનું કામ નરેન્દ્ર મોદીજીએ કર્યું. 10 વર્ષ સુધી સોનિયા મનમોહનની સરકાર રહી, એમ્સ ના આપી. મિત્રો, અનેક કિલોમીટરો રોડ રસ્તા, ઇન્ટરનેશનલ એરપોર્ટ રાજકોટમાં, ટ્રેનના કેટલાય પ્રોજેક્ટો, 1,000 કરોડ રૂપિયાના પ્રોજેક્ટો, આ બધું કામ નરેન્દ્ર મોદી સરકારે કર્યું છે. અને મિત્રો, જ્યારે સોનિયા મનમોહનની સરકાર હતી એ વખતે 13મું નાણાપંચ હતું. 13મા નાણાપંચમાં હું એક આંકડો બોલીશ, તમે મારી સાથે જોરથી બોલજો. 13મા નાણાપંચમાં સોનિયા મનમોહનની કોંગ્રેસ સરકાર ગુજરાતને 63,343 કરોડ રૂપિયા આપી હતી. અને રાહુલ બાબા હિસાબ માંગે છે, હું આપી દઉં. નરેન્દ્ર મોદીની ભાજપા સરકાર 14મા નાણાપંચની અંદર 63,000ની જગ્યાએ 1,58,377 કરોડ રૂપિયા ગુજરાતના. મિત્રો, 95,000 કરોડ રૂપિયાનો વધારો ગુજરાતના સપૂત નરેન્દ્ર મોદીએ ગુજરાતની ગ્રાન્ટમાં કર્યો છે. રાહુલ બાબાના આંખ અને કાન ખુલ્લા હોય તો હિસાબ સાંભળી લે અને જોઈ પણ લે. મિત્રો,
હું યાદ કરાવવા માંગુ છું. હમણાં વિજયભાઈ રૂપાણીએ કહ્યું કે અમે 0% વ્યાજથી ખેડૂતોને લોન આપીશું. મિત્રો, 0% તમને બહુ નહીં લાગે, કારણ કે નરેન્દ્રભાઈ 1% સુધી મૂકીને ગયા હતા, પણ હું તમને 95માં લઈ જવા માંગુ છું. આ કોંગ્રેસિયાઓનું રાજ હતું, ગુજરાતના ખેડૂતો 16-16% વ્યાજ ચૂકવતા હતા. 16-16% ભારતીય જનતા પાર્ટીનું રાજ આવ્યું, 16% થી 1% નરેન્દ્ર મોદીજીએ કર્યો, અને 1% નું શૂન્ય કરવાનું કામ વિજય રૂપાણી સરકારે કર્યું. મિત્રો, આ કોંગ્રેસિયા, આ કોંગ્રેસિયા આપણો હિસાબ માંગે છે. હું પૂછવા માંગુ છું, તમારું 1 પણ રાજ્ય છે જ્યાં આગળ 0% ઇન્ટરેસ્ટ થી કિસાનોને લોન મળતી હોય? ભાઈ હોય તો જરા ગુજરાતની જનતાને હિસાબ આપી દેજો. પંજાબ ના ગણાવતા, એ તો ભાજપ અકાલી દળ સરકાર કરીને ગઈ છે, તમને વારસામાં આપીને ગઈ છે. મિત્રો, આ 0% વ્યાજ કરવાની એક દેન ભારતીય જનતા પાર્ટીની છે, નરેન્દ્ર મોદી અને વિજય રૂપાણી. ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થા, કર્ફ્યુ મુક્ત ગુજરાત, દંગા મુક્ત ગુજરાત, ટેન્કર મુક્ત ગુજરાત, દુકાળ મુક્ત ગુજરાત, ઘરના અંદરથી ચૂલાનો ધુમાડો પણ હવે દૂર કરી ધુમાડા મુક્ત ઘર બનાવવાનું કામ નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. અમારો હિસાબ માંગે છે. મિત્રો, અરે હિસાબ તો દેશની જનતા બરોબર સાંભળે છે ને જોવે છે. એટલા માટે જ રાહુલ બાબા આજ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશના 80% ભૂભાગ પર ભારતીય જનતા પાર્ટીનું શાસન ફેલાઈ ગયું છે. 80% ભૂભાગ પર ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે મને ગૌરવ થાય કે નરેન્દ્રભાઈના વડાપ્રધાન બન્યા પછી જેટલી ચૂંટણીઓ આવી બધે સુપડા સાફ થઈ ગયા. સુપડા સાફ થઈ ગયા, દૂરબીન લઈને નથી દેખાતા, દૂરબીન લઈને નથી દેખાતા. મિત્રો, મારે વધારે વાત નથી કરવી, મારા સહિત આપ સૌ નરેન્દ્રભાઈને સાંભળવા માટે અહીંયા આવ્યા છે. ગુજરાત એ દેશના વિકાસનો પાયો છે. કોંગ્રેસ વિકાસ વિરોધી છે અને વિકાસના આ પાયાને હચમચાવવા માંગે છે, પરંતુ એમને ખબર નથી કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી એ અંગદનો પગ છે. અંગદનો પગ, એને હલાવવાની કોઈની તાકાત નથી. મિત્રો, અને મને ભરોસો છે ગુજરાતની 6.5 કરોડની સાણી જનતા અને 1 કરોડ જેટલા મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પર ભારત માતા કી જયના જયકારા સાથે જ્યારે ચૂંટણીના દંડુભી વાગે ને કાર્યકર્તા બૂથમાં જશે, દુશ્મનો ક્યાંય દેખાવાના નથી. મિત્રો, દેખાવાના નથી. હું આપ સૌનો એક જ વિનંતી કરવા આવ્યો છું, દિવાળીના તહેવારો પત્યા પછી આ જંગ ભારતીય જનતા પાર્ટી માટે પ્રતિષ્ઠાનો જંગ છે. પ્રતિષ્ઠાનો જંગ એટલા માટે છે કે આપણે સામાન્ય વિજય નથી ઈચ્છતા, આપણે 3/4 બહુમતીથી વિજય ઈચ્છીએ છીએ. મિત્રો, એટલા માટે પ્રતિષ્ઠાનો જંગ છે. આજે આ મોટા મેદાનની અંદર લાખોની સંખ્યામાં ઉપસ્થિત બધા કાર્યકર્તાઓને હું કરબદ્ધ વિનંતી કરું છું, તમારા અધ્યક્ષ તરીકે અપીલ પણ કરવા માંગુ છું. મિત્રો, કે દિવાળી પત્યા પછી પગવારીને ના બેસતા ગુજરાતના ઘરે ઘરે જઈને નરેન્દ્ર મોદીનો સંદેશો પહોંચાડશો. બતાવો ભાઈ, ભાઈઓ બહેનો, 150 સીટ માટે આપણે બધા મોદી સાહેબને વિશ્વાસ આપીએ છીએ? જરા જોરથી બોલો, આપીએ છીએ? પ્રચંડ પુરુષાર્થની ખાતરી આપીએ છીએ? તો મારી સાથે બંને હાથ ઉઠાવી સંકલ્પની મીઠી ભૂંચી મુઠી વીંચી બુલંદ અવાજથી બોલો, ભારત માતા કી, ભારત.